Computer Fundamental, Chapter 2, Input Device. Trackballs. A trackball is a pointing device consisting of a ball held by a socket containing sensor to detect a rotation of the ball about two axes, like an upside downside mouse with an exposed protruding ball. હવે ટ્રેકબોલ એક પોઇન્ટિંગ ડિવાઇસ છે, જે માઉસ પોઇન્ટિંગ ડિવાઇસ છે એવી રીતના ટ્રેકબોલ પણ એક પોઇન્ટિંગ ડિવાઇસ છે. એની અંદર બોલ હશે અને બોલ સોકેટ સાથે જોડાયેલો હશે અને સોકેટની અંદર સેન્સર હશે. સેન્સરનું કામ શું છે? તો આપણે બોલ કઈ રીતના મૂવમેન્ટ કર્યો છે એ ડિટેક્ટ કરવા માટે. પછી આગળ કીધું છે કે ટ્રેકબોલ એટલે શું? તો ઉલટું માઉસ. જે આપણે માઉસ હોય, માઉસમાં નીચે બોલ આવે છે, આની અંદર ઉપર બોલ આવશે. The user roll the ball with the thumb, fingers or palm of the hand to move a pointer. આપણે પોઇન્ટરને ફેરવવા માટે આપણે ટ્રેક બોલની અંદર ઉપર જે બોલ હોય બોલ ફેરવવાનો છે. એ અંગૂઠાથી, આંગળીથી અથવા તો હથેળીથી આપણે મૂવ કરી શકીએ છીએ. ટ્રેક બોલ or also called roller ball are best described if you turn the traditional mouse over exposing the ball. આપણે ટ્રેક બોલને રોલર બોલ પણ કહી શકીએ છીએ, નામ એવું આપ્યું છે. અને આના ટૂંકમાં સમજવું હોય આપણે જૂના માઉસ ઊંધું કરી દો એટલે ટ્રેક બોલ થઈ ગયું એવું કીધું છે. ટ્રેક બોલ આર એ સ્ટેશનરી ડિવાઇસ. મુવમેન્ટ ઓર રોટેશન ઓફ ધ બોલ મૂવ્સ ધ કર્સર. આપણે બોલને મૂવ કરશું એટલે કર્સર પણ મૂવ થશે. આ છે ટ્રેક બોલ. માઉસ જ છે પણ ઉલટું. આમાં બોલ ઉપર આવવાની અંદર બોલ નીચે આવશે. માઉસ ફેરવે એટલે બોલ ફરતો હોય, પણ આમાં ઉપર બોલ હોય એટલે આપણે આને હથેળીથી ગાંગડીથી ફેરવી શકીએ છીએ. ખાસ કરીને ટ્રેક બોલ છે ને પહેલાં જૂના લેપટોપમાં આવતું માઉસ તરીકે. ટ્રેડિશનલ માઉસ રિક્વાયર્સ ધેટ ધ યુઝર ટુ પરફોર્મ 3 ટાસ્ક એટ વન્સ. જૂના માઉસની અંદર આપણે 3 કામ એકસાથે કરી શકીએ. ધ યુઝર મસ્ટ ગ્રેબ્સ ધ માઉસ, મૂવ ધ માઉસ એન્ડ ક્લિક એ માઉસ બટન એટ એ સેમ ટાઈમ. આ 3 કામ આપણે એકસાથે કરી શકીએ છીએ કેની અંદર? માઉસમાં. By design, the trackball allow for the user to perform each of these tasks separately of one another. પરંતુ ટ્રેકબોલની એવી ડિઝાઇન છે કે જેની કારણે આપણે આ ત્રણેય કામ અલગ અલગ કરવા પડશે. એકસાથે કરી શકશું નહીં, પરંતુ આ ત્રણેય કામ માઉસમાં એકસાથે કરી શકીએ આપણે. The size of ball trackball will vary from a large as a cue ball to as small as a marble. ક્યુ બોલ એટલે સ્નૂકર આવે એમાં વાઇડ બોલ હોય એને ક્યુ બોલ કહેવાય. એટલે ટ્રેક બોલમાં જે બોલ છે એની સાઇઝ મોટા મોટી કેવડી હશે? તો કે ક્યુ બોલ જેવડી. નાના નાની કેવડી હશે? માર્બલ. માર્બલ એટલે છોકરાઓ રમતા પહેલા નાની નાની ઠેરીઓથી, એને માર્બલ કહે. The smaller the ball, the less amount of effort or rotation of the ball. જેમ બોલ નાનો હશે એમ આપણે એને મૂવ કરવામાં સરળતા રહેશે અને થોડુંક મૂવ કરશું તો કામ વધારે થશે. બટન્સ ઓન ધ ટ્રેક બોલ કેન બી એ સિંગલ ક્લિક, રાઇટ ક્લિક, ડબલ ક્લિક ઓર ડ્રેગ લોક. હવે ટ્રેક બોલ ઉપર જે બટન આપેલા હશે એ બટનથી આપણે શું કરી શકીએ? સિંગલ ક્લિક કરી શકીએ, રાઇટ ક્લિક કરી શકીએ, ડબલ ક્લિક કરી શકીએ અથવા તો ડ્રેગ લોક કરી શકીએ છીએ. Some trackballs are plugged and play and require no installation other than the connecting of a cable to the computer's port. અત્યારના મોટા ભાગના ડિવાઇસ પ્લગ એન્ડ પ્લે આવી ગયા છે. પ્લગ એન્ડ પ્લેનો મતલબ શું થાય? તમે પેનડ્રાઈવ કોમ્પ્યુટર નાખો એટલે ડાયરેક્ટલી કામ કરવાનું ચાલુ કરી દે. તમને વિચાર આવશે તો બીજું શું હોય, બીજું શું કરવાનું હોય? પરંતુ જો વિન્ડો 98 પહેલાંની ઓપરેટિંગ સિસ્ટમ જો આપણે યુઝ કરીએ ને તો આપણને ખ્યાલ આવે કે એની અંદર કોઈ પણ વસ્તુ નાખીએ એટલે પહેલાં મેં ઇન્સ્ટોલેશન કરવું પડે. અને વિન્ડો 98ની અંદર તમે લોકો XP થી જ ભણ્યા છો. વિન્ડો 98 ઓપરેટિંગ સિસ્ટમ હતી, એમાં પણ પેનડ્રાઈવ નાખીએ તો તમારે એમાં પેનડ્રાઈવના ડ્રાઈવર નાખવા પડે, પછી પેનડ્રાઈવ કામ કરે. એમને કામ ન કરે. મતલબ ડ્રાઈવર મતલબ એક પ્રકારનો સોફ્ટવેર, નાનો સોફ્ટવેર હોય કે જે પેનડ્રાઈવ સાથે કોમ્યુનિકેશન કરી શકે. આપણી ઓપરેટિંગ સિસ્ટમ અને પેનડ્રાઈવ એ બે વચ્ચે કોમ્યુનિકેશન માટે એક સોફ્ટવેરની જરૂર પડે. એ સોફ્ટવેરને ડ્રાઈવર કહેવાય.
અત્યારે પણ તમે કોઈ પાસે પ્રિન્ટર હોય તો કોમ્પ્યુટરમાં તમારે પ્રિન્ટરની પિન લગાવજો, ચાલુ નહીં થાય. એને પ્રિન્ટરને કનેક્ટ કરવા માટે એક ડ્રાઈવર જોશે. એ ડ્રાઈવર હોય તો જ તમે તમારા કોમ્પ્યુટરમાંથી પ્રિન્ટરમાં પ્રિન્ટ કાઢી શકો. તો આને ડ્રાઈવર કહેવાય. એટલે એને એવું કીધું છે મોટાભાગના ટ્રેક બોલ છે એ પ્લગ એન્ડ પ્લે છે, કે જેવા એટેચ કરો એ ભેરાના કામ કરવા માંડે. એમાં કોઈ વધારાના શું કહેવાય ઇન્સ્ટોલેશનની જરૂરિયાત છે નહીં. while other track balls have supporting software to be installed in the computer. અમુક ટ્રેક બોલ એવા છે કે એના સપોર્ટિંગ માટે આપણે સોફ્ટવેર ઇન્સ્ટોલ કરવા પડે છે. The software allow for customizing the acceleration of the mouse, assigning different function to the trackball function. આ સોફ્ટવેરનો ફાયદો શું છે? સોફ્ટવેરથી આપણે જે એસ્લેટર એટલે ગાડીમાં હોય ને લીવર જે આપણે કહીએ છીએ આપણી ભાષામાં, એટલે માઉસનું એસ્લેટર મીન્સ કે બોલ કેટલો પ્રેસ કરે તો કેટલું જવું જોઈએ. જીરીક પ્રેસ કરો, બહુ સ્પીડ રાખવી છે ઓછી રાખવી છે એવું આપણે સેટિંગ કરવું હોય તો કરી શકીએ છીએ. અને બીજું એના અલગ અલગ બટન છે ને અલગ અલગ ફંક્શન આપણે સેટ કરવા હોય તો સેટ કરી શકીએ છીએ. જો તમે લોકોએ કોઈ એડવાન્સમાં XP શીખવું હોય તો એમાં કંટ્રોલ પેનલમાં માઉસ ઓપ્શન આવે છે, એનાથી આપણે સેટિંગ કરી શકીએ છીએ માઉસ માટે. 3 major companies Logitech, F4Tech and Kingston currently produce trackball. આ ત્રણ કંપની અત્યારે ટ્રેકબોલ બનાવે છે. The advantages of trackball over mic is, આ માઇકનો મતલબ માઉસ થાય છે, is that the trackball is stationary so it does not require much space to use it. ટ્રેકબોલનો મહત્વનો ફાયદો શું છે? એક સ્ટેશનરી છે, મીન્સ કે ગમે ત્યાં નાનીકડી જગ્યામાં એ કામ કરી શકે, એટલે વધારે સ્પેસની જરૂર નહીં પડે. આ માઉસને મૂવ કરવા માટે તમારે શું કરવું પડે છે? સ્પેસ જોઈએ. અને ટ્રેકબોલ એક સાઇઝ માઉસ કરતાં પણ નાની સાઇઝનો હવે મૂકી દો, બસ એને મૂવ ન કરવું પડે એટલી સ્પેસમાં એ કામ કરશે. In addition, you can place a trackball on any type of surface including your lap. ગમે સરફેસ ઉપર આપણે આને મૂકી શકીએ છીએ. એવું નથી ભાઈ આને શું કહેવાય કે ફ્લેટ સરફેસમાં જ કામ કરે. આપણે માઉસમાં જોયું હતું કે માઉસ ફ્લેટ સરફેસ પર જ કામ કરે છે, એને બીજી કોઈ એવું હોય સરફેસ એમાં કામ કરી શકતું નહીં, ગ્લોસી સરફેસમાં કામ ના કરતું, એવું પણ આપણે જોયું હતું. તો આ ગમે સરફેસમાં ઓછી સ્પેસમાં કામ કરશે. ફોર બોથ ધેઝ રીઝન ટ્રેકબોલ આર પોપ્યુલર પેન્ટિંગ ડિવાઇસ ફોર પોર્ટેબલ કોમ્પ્યુટર. પોર્ટેબલ કોમ્પ્યુટર માટે ટ્રેકબોલ પોપ્યુલર છે. મેં તમને વાત કરી હતી પહેલાં જ કે અમુક પહેલાં જૂનાની લેપટોપમાં ટ્રેકબોલ આવતું. Trackball in mobile now. Some mobile phones have trackballs, including those in the BlackBerry range, the T-Mobile Sidekick B, and most HTC smartphone. મોબાઈલમાં પણ ટ્રેકબોલ આવતું. તમે લોકોએ જો એવા કોઈ મોબાઈલ જોયા હોય તો વચ્ચે બોલ નાનીકડી ગરેડી આવતી, બરાબર, એનાથી આપણે અપડાઉન થઈ શકીએ. બ્લેકબેરીમાં પણ આવતું, ટી મોબાઈલ સાઇડકિક બી એમાં પણ આવતું, HTCના સ્માર્ટફોનમાં પણ આવતું. અને તમને સોનીનું પરફેક્ટ કહું તો W700 મોબાઈલ આવતો, એની અંદર પણ ટ્રેકબોલ આવતું. K700માં પણ આવતું. બહુ જૂના મોબાઈલ થઈ ગયા. These miniature trackballs are made of to fit within the thickness of mobile device. આ ટ્રેકબોલ આમાં મૂકવાનું કારણ શું? તો કે મોબાઈલની થિકનેસ હશે એકદમ ઓછી હશે, એની અંદર આ કામ કરી શકે છે. એન્ડ આર કંટ્રોલ બાય ધ ટ્રીપ ઓફ એ ફિગર ઓર થમ. અને આપણે એને આંગળી અથવા તો અંગૂઠા દ્વારા કંટ્રોલ કરી શકીએ છીએ. આ છે બ્લેકબેરીનો મોબાઈલ. એમાં જે આ વચ્ચે દેખાય છે ને ગોલ્ડ રાઉન્ડ, આ ટ્રેકબોલ છે. આનાથી આપણે મોબાઈલની અંદર કર્સરને ઉપર નીચે લઈ જઈ શકીએ છીએ. ગ્લિડ પેડ and touchpad. Although GlidePad or touchpad and touchscreen are bit different as their functionality, but as far as technology implementation are concerned, all work mostly in similar ways. GlidePad અને touchpad એક વસ્તુ છે, અને touchpad અને touchscreen વચ્ચે થોડો એવો ડિફરન્સ એની ફંક્શનાલિટીમાં, પણ જો ટેકનિકલી જોઈએ તો બંને એક સરખું જ કામ કરે છે. GlidePad are used among with computer for special functionality to input something. GlidePad છે કોમ્પ્યુટર સાથે એટેચ કરી અને
ઇનપુટ માટે યુઝમાં આવે છે. ટચપેડ આર જનરલી યુઝડ ઇન મોબાઈલ ઇન ઓર they are used instead of mouse. મોબાઈલની અંદર આપણે માઉસની જગ્યાએ ટચપેડનો યુઝ થાય છે. લેપટોપમાં પણ ટચપેડ આવે છે, જે અહીંયા બાજુમાં બતાવવામાં આવ્યું છે કે આ જે આવે છે એને ટચપેડ કહેવામાં આવે છે. At the same time, touchscreen computer are mostly used as a computer which does not have any keyboard. In touchscreen, all input is given by clicking on the screen itself. હવે ટચસ્ક્રીન કોમ્પ્યુટર આવે છે એની અંદર કોઈ જાતના ઇનપુટ ડિવાઇસ બીજા ન હોય, જેમ કે કીબોર્ડ ના હોય, ત્યારે આપણે ટચસ્ક્રીન દ્વારા આપણે ઇનપુટ કરી શકીએ છીએ. અને ટચસ્ક્રીનમાં સ્ક્રીન ઉપર જ ટચ કરીને આપણે ઇનપુટ કરવાના હોય છે. એક્ઝામ્પલ તરીકે એટીએમ, તમે એટીએમમાં ગયા હો તો તમે જોયું હશે કે એટીએમની અંદર જ સ્ક્રીનમાં જ બધે ક્લિક કરીને આપણે વર્ક કરવાનું હોય છે. એમાં નીચે કીપેડ આપ્યું બહુ નાનું હોય છે, એમાં બહુ એટલું ફંક્શનાલિટી વધારે પડતું ફંક્શનો બધા સ્ક્રીન ઉપર આવેલા હોય છે. ટચ સ્ક્રીન ક્યાં મૂકવામાં આવે છે? તો એવી જગ્યાએ મૂકવામાં આવે છે કે જ્યાં યુઝર હોય એને ઇનપુટ બહુ ના ફાવતું, એની કીબોર્ડની પ્રેક્ટિસ બહુ ના હોય. એટીએમમાં પૈસા ઉપાડવાના બધાને બહુ કીબોર્ડ ના ફાવતું હોય, પણ છતાં પણ ઇઝીલી વર્ક કરી શકે એના માટે ટચ સ્ક્રીન યુઝમાં આવે છે. A touchpad is a device for pointing on a computer display screen. ટચપેડ એક પોઇન્ટિંગ ડિવાઇસ છે કે જેના દ્વારા આપણે કમ્પ્યુટરની ડિસ્પ્લે હોય એના ઉપર પોઇન્ટરને કંટ્રોલ કરવું હોય તો કંટ્રોલ કરી શકીએ છીએ. ઇટ ઇઝ એન અલ્ટરનેટિવ ટુ ધ માઉસ. માઉસ ઓલ્ટરનેટિવ છે, માઉસની જગ્યાએ એનો ઉપયોગ થાય છે. ઓરિજિનલી ઇન્કોર્પોરેટેડ ઇન લેપટોપ કોમ્પ્યુટર્સ, ટચપેડ આર યુઝડ બીઇંગ મેડ ફોર યુઝ વિથ ડેસ્કટોપ કોમ્પ્યુટર. ખરેખર ટચપેડ છે એ લેપટોપ કોમ્પ્યુટરની અંદર એટેચ થાય છે, પણ અત્યારે જોઈએ તો ડેસ્કટોપની અંદર પણ અત્યારે યુઝ થાય છે કોઈ જગ્યાએ. A touchpad works by sensing the user's finger movement and downward pressures. ટચપેડ કઈ રીતના કામ કરે છે? યુઝરની જે આંગળીઓ છે એના ઉપર ફરે છે, એના ઉપરથી માઉસ પોઇન્ટરની પોઝિશન નક્કી કરે છે કઈ સાઈડ ફેરવવી, અને બીજું એના ઉપર આપણે પ્રેસ કરીએ કી તો ક્લિક થાય છે. એના પર ક્લિક કરીએ માઉસ પર ક્લિક કરી દેશું તો એની અંદર ક્લિક થશે. તો આ બે વસ્તુથી કેટલી આંગળી ફેરવી છે તે અને કેવું પ્રેશર આપ્યું છે એ પ્રમાણે વર્ક કરશે. A touchpad is a pointing device featuring a tactile sensor, a specialized surface that can translate the motion and position of user fingers to a relative position on screen. હવે ટચપેડ એક એવું સ્પેશિયલ પોઇન્ટિંગ ડિવાઇસ છે જેની અંદર ટેક્ટિલ સેન્સર આવેલું છે અને એક સ્પેશિયલ સરફેસ એટલે કે સ્ક્રીન સપાટી, એને કારણે યુઝરે એની આંગળી કઈ રીતના ફેરવી છે, શું વર્ક કર્યું છે, એને રિલેટિવ કર્સરની પોઝિશન સ્ક્રીન ઉપર સેટ કરશે. ટચપેડ આર એ કોમન ફીચર્સ ઓફ લેપટોપ કોમ્પ્યુટર. અત્યારે બધા લેપટોપની અંદર આ ટચપેડ આવે છે. એન્ડ આર ઓલ્સો યુઝડ એઝ એ સબસ્ટિટ્યુટ for a mouse where desk space is scratched because they vary in size. They can also be found on the personal digital assistant. હવે એને શું કીધું છે? માઉસની જગ્યાએ આપણે ટ્રેકપેડ ટચપેડનો યુઝ કરીએ છીએ. શા માટે? તો કે લેપટોપમાં ઓછી જગ્યા હોય, એમાં માઉસ ફેરવી શકે એવી જગ્યા ના હોય, ત્યાં આપણે આને ટચપેડ આપે છે. શા માટે જગ્યા નાની છે? એટલા માટે. બીજું એને કીધું પીડીએ. પીડીએ એટલે એક પ્રકારનું તમારું ટેબ્લેટ, પર્સનલ ડિઝાઇન આસિસ્ટન્ટ. બીજું કીધું સમ પોર્ટેબલ મીડિયા પ્લેયર. અમુક મીડિયા પ્લેયર આવે છે જે આપણે ખીચામાં લઈને ફરીએ છીએ, એની અંદર પણ ટચપેડ આવે છે. વાયરલેસ ટચપેડ આર ઓલ્સો અવેલેબલ એઝ ડિટેચ્ડ એક્સેસરીઝ. વાયરલેસ ટચપેડ પણ આવે છે, આપણે કોમ્પ્યુટરમાં એટેચ કરવું તો એટેચ કરી શકીએ છીએ. ટચ સ્ક્રીન. Touchscreen is the most simple, intuitive and easiest to learn of all input device. અત્યાર સુધી જેટલા પણ ઇનપુટ ડિવાઇસ શીખાય બધામાં જો કોઈ શીખવામાં સરળ હોય અને સારું હોય તો એ છે ટચ સ્ક્રીન. A touch screen enables the user to choose from available option by simply touching their finger to the desired icon or menu item display on the touch computer screen. સ્ક્રીન ઉપર આપણને કરતાં વધારે ઓપ્શન આપ્યા હોય અથવા તો મેનુ આપેલા હોય તો એમાંથી કોઈ ઓપ્શન સિલેક્ટ કરવો હોય તો સિમ્પલ એના પર ટચ કરવાનું, એનાથી આપણને ઓપ્શન
સિલેક્ટ થઈ જશે. માઉસ હોય તો માઉસને મૂવ કરીને લઈ જવાનું, ક્લિક કરવાનું, એ અઘરું પડશે. કીબોર્ડમાં તો એનાથી વધારે ટેબ આપીને ત્યાં જવાનું ને એન્ટર મારવાનું. તો આ ટચ સ્ક્રીન છે બીજા બધા ઇનપુટ ડિવાઇસ કરતાં એકદમ સરળ છે. Computer with touch screen facility use optical sensor that can detect the touch of a figure on the screen. એક એવું ટચ સ્ક્રીન એક ઇનપુટ ડિવાઇસ છે, એમાં ફેસિલિટી હોય, ઓપ્ટિકલ સેન્સર આવેલું હશે કે તેનાથી સ્ક્રીન ઉપર ક્યાંય પણ આપણે ટચ કરીએ તો એને ખ્યાલ આવી જાય. The sensor communicate the position of touch to the computer. હવે જ્યાં આપણે ટચ કર્યું હોય એ વસ્તુ પોઝિશન કોમ્પ્યુટરને આપશે. which interpret the input made by the user. એટલે એના પરથી નક્કી થશે કે યુઝર દ્વારા શું ઇનપુટ થયું છે તે. You probably don't realize that touchscreen technology has been around since the late 1960. 1960 થી આ ટેકનોલોજી અવેલેબલ છે. It has taken a more 40 years for the technology to be developed enough that it has found its way into almost every household. Means it is from the cell phone, business checkouts, as pump and outdoor kiosk. એટલે કીધું 1960માં આની શોધ થઈ હતી, પણ 40 વર્ષ એને લાગી ગયા આ બધી આપણે જે એસેસરીઝ છે અત્યારે, મોબાઈલ છે કે બીજી કોઈ વસ્તુઓ છે એની અંદર અત્યારે આનો યુઝ થતા, આ ટેકનોલોજીને ઇમ્પ્લિમેન્ટ થતા, આપણા અત્યારે દરરોજ રેગ્યુલર આ વસ્તુઓ છે એની અંદર એનો યુઝ થાય એના માટે 40 વર્ષ લાગી ગયા છે. There are many different kind of touch screen, all require different type of interaction with the screen to allow the computer to sense what is going on. ઘણી બધી પ્રકારના અલગ અલગ પ્રકારના ટચ સ્ક્રીન આવેલ છે કે બધાની અંદર ડિફરન્ટ ટાઈપના ઇન્ટરેક્શન થાય છે કે જે કોમ્પ્યુટરને ખબર પડે કે ભાઈ કંઈક આમાં ટચ થયું છે, કંઈ થયું છે મૂવ એમ. There are mainly two type of touch screen. They are બે પ્રકારની ટચ સ્ક્રીન છે, રેઝિસ્ટિવ ટચ સ્ક્રીન એન્ડ કેપેસિટિવ ટચ સ્ક્રીન, જે અત્યારે ટેબ્લેટમાં આવે છે. પહેલાં રેઝિસ્ટિવ હતું અને હવે કેપેસિટિવ આવે છે. એના વિશે આપણે આગળ જોઈશું. Resistive touch screen. These are the most basic and common touch screen. The ones used at ATMs and supermarket. આ બહુ વધારે પડતું યુઝમાં આવતું અત્યારે ટચ સ્ક્રીન છે, ખાસ કરીને એટીએમ અને સુપરમાર્કેટમાં યુઝ થાય છે. That required an electronic signature with the small gray pen. આની અંદર ખાસ કરીને ગ્રે પેનનો યુઝ થાય છે ટચ કરવા માટે. This screen literally registered your touch. આ સ્ક્રીનની અંદર આપણે જે પણ કંઈ ટચ કરીએ છીએ રેજિસ્ટેટિવ આમથી આમ જાણે છે. If you press hard enough you can feel the screen bend slightly. તમે જો વધારે પડતો વજન આપશો ને તો તમે જોશો કે સ્ક્રીન હોય બેન્ડ વળી ગયું. This is what make registative screen work two electronically conducting layer. આની અંદર બે લેયર આવેલા હોય છે. આ કઈ રીતના વર્ક કરે છે એના માટે જોયું છે. બે લેયર આવેલા છે, આ તમે જોઈ શકો છો અહીંયા. બેન્ડિંગ ટુ ટચ વન અનધર એઝ ઇન ધીસ પિક્ચર. તમે જ્યારે ટચ કરો છો, આ સ્ક્રીનને ટચ કરો એટલે આની વચ્ચે જો જગ્યા હોય છે એ બેન્ડ થશે ને એને બીજાને ટચ થશે એટલે એને ખ્યાલ આવશે અહીંયા ટચ થયું છે. તો આ રીતના સ્ક્રીન વર્ક કરે છે. One of those thin yellow layer is resistive and the other is conductive. પેલું જે યલો લેયર છે એ રેઝિસ્ટિવ છે અને એની બીજું લેયર છે એ કન્ડક્ટિવ છે. Separated by a gap of teeny dots called spacer to keep the two layer apart until you touch it. હવે આ બેને સેપરેટ કરવા માટે વચ્ચે નાના નાના ડોટ આપે ને સ્પેસર કહેવાય છે. તમે જ્યાં લગી ટચ નહીં કરો ત્યાં લગી બે અલગ રહેશે. A thin scratch resistive blue layer on top complete the package. આને આખું પેક કરવા માટે ઉપર બ્લુ એક લેયર આપવામાં આવે છે. An electrical current run through those yellow layer at all time. Yellow layer through આખું કરંટ કન્ટિન્યુ પાસ કરવામાં આવશે. But when your finger hit the screen, the two are pressed together and the electrical current
ચેન્જ એટ ધ પોઈન્ટ ઓફ કોન્ટેક્ટ. આખામાં ઇલેક્ટ્રોનિક કરંટ પાસ થતો હોય પણ જ્યારે આપણે ટચ કરીએ છીએ ત્યારે ઇલેક્ટ્રોનિક કરંટ ત્યાં જતું રહેશે. તો સોફ્ટવેર recognize the change in current at these coordinates and carries out the function that correspond with that spot. અને સોફ્ટવેર એવી રીતના હોય છે, ચેન્જ થશે અને જ્યાં ટચ થયું હોય એ પ્રમાણે એ તમને રિસ્પોન્સ આપશે. Resistive touch screen are durable and consistent, but they are harder to read because the multiple layer reflect more ambient light. ટચ સ્ક્રીન છે એ ડ્યુરેબલ અને કન્સિસ્ટ મીન્સ કે સારું છે, પણ એમાં થોડુંક ટચ કરવું હાર્ડ હોય છે. એની અંદર આપણે ઇઝીલી લાઇટલી ટચ કરી શકતા નથી. They also can only handle one touch at a time. આનો મોટો માઇનસ પોઈન્ટ શું છે કે એક જગ્યાએ ટચ કરો એ જ નોટ કરી શકે. તમે એક ચાર આંગળી દબાવો તો ગમે એક જ લેશે, બધી નહીં લે. રૂલિંગ આઉટ, ફોર એક્ઝામ્પલ ધ 2 ફિગર ઝૂમ ઓન ધ આઈફોન. જો 2 આંગળીથી આપણે ઝૂમ કરી શકીએ. મોબાઈલ તમે જોયા હોય સ્માર્ટફોન તો એને એ રીતના મૂવ કરીએ ને 2 આંગળીથી તો ઝૂમ ઇન અને ઝૂમ આઉટ થશે, પણ આમાં એવું થતું નથી. That's why high-end devices are much more likely to use capacitive touch screen that detect anything that conduct electrically. હવે આવું શા માટે થાય છે કે 2 આંગળીથી ઝૂમ કરી શકાય? તો એમાં કેપેસિટિવ ટચ આવેલું છે અને આની અંદર રેઝિસ્ટિવ ટચ છે, એટલા માટે આની અંદર એક જ ટચ એક સાથે લેશે. કેપેસિટિવ ટચ સ્ક્રીન. Unlike resistive touch screen, capacitive touch screen do not use the pressure of your finger to create a change in the flow of electricity. હવે રેઝિસ્ટિવ ટચની અંદર આપણે જ્યારે ટચ કરીએ પછી એની અંદર શું થાય તો કે બેન્ડ વળતું હતું, વધારે પ્રેશર આપવું પડતું, પણ એવું આમાં કંઈ કરવાની જરૂરિયાત નથી. ઇન્સ્ટન્ટ they work with anything that hold an electrical charge including human skin. આમાં કોઈ પણ વસ્તુ ટચ થશે એટલે એ એક્સેપ્ટ કરી લેશે, ટચ થયું ગણાશે. આમાં રજિસ્ટ્રી ટચમાં એટલું ઇઝીલી તમે ટચ કરો તો ન થતું, પણ આની અંદર થશે. કેપેસિટિવ ટચ સ્ક્રીન આર constructed from materials like copper or indium tin oxide that store electrical charge in an electrostatic grid of tiny wires is smaller than a human wire. હવે જોઈ શકીએ છીએ આપણે કે આની અંદર કેપેસિટી ટચ છે કેની બનેલી છે. એની કીધું એવું મટીરિયલ હોય છે કોપર અથવા ઇન્ડિયમ ટીન ઓક્સાઇડનું હોય છે કે જેની અંદર ઇલેક્ટ્રિકલ ચાર્જ મીન્સ કે આપણે જે બેટરીમાં પાવર સ્ટોર કરી શકીએ એમાં ચાર્જ કરી શકાય છે. અને ઇલેક્ટ્રોસ્ટેટિક ગ્રીડ હોય છે. ગ્રીડ એટલે કે આ જાળી કેની બનેલી હોય? ટીની વાયર્સ, એકદમ વાળ કરતાં પણ ઝીણા ઝીણા વાયરોનું બનેલા છે એનું બનેલું હોય છે. હવે આગળ કઈ રીતના વર્ક કરશે એ જોઈએ. જો આખું છે ફંક્શન ટચ સ્ક્રીનમાં, ઇમેજ પ્રોસેસિંગ કંટ્રોલર, પછી આ કન્ટિન્યુઅસ રીઇમેજિંગ ઓફ ટચ પ્રોફાઇલ, આ આખી વાયર છે કે જે ટચ થાય ધ્યાનમાં લેશે. ઇમેજિંગ ઓફ ચાર્જ ઇન ઇલેક્ટ્રોસ્ટેટિક ફિલ્ડ કોઝડ બાય ટચ. ટચ સ્ક્રીન સેન્સર, આ આખી ટચ સ્ક્રીન સેન્સર છે, આનાથી ટચ કરી આને ખ્યાલ આવશે, આને મોકલશે. There are two main type of capacitive touch screen: surface and projective. Surface capacitive and projective capacitive. Surface capacitive. Surface capacitive use sensor at the corner and a thin evenly distributed film across the surface. આપણે ઉપરના જે ચિત્રમાં જોઈએ એ રીતના કોર્નરમાં એનું સેન્સર હશે અને આખી સ્ક્રીન બનેલી હશે એની. Projective capacitive. Projective capacitive use a grid of row and column with a separate chip for sensing. કોલમ અને રોની એક ગ્રીડ બનેલી હશે અને એની અંદર અલગથી એક ચીપ આવેલી હશે, એમાંથી એને ખ્યાલ આવશે. Various application of touch screen. Touch screen can be used in various applications like public information system to provide some general information to the public in a form of kiosk. ની અલગ અલગ ઉપયોગ છે. એમાં પહેલો ઉપયોગ છે પબ્લિક ઇન્ફોર્મેશન સિસ્ટમ, મતલબ કે આપણે રેલવે સ્ટેશને જાય ને આપણે જાણવું હોય ભાઈ આ ટ્રેન કેટલા વાગે આવવાની છે, એવું એના માટે એક મશીન બનાવવા હોય, એ ટચ સ્ક્રીન હોય, એમાં એને કાયોસ્ક કહેવાય કે આપણે આપણી જાતે કોઈ પણ ક્વેશ્ચન પૂછીને એનો આન્સર મેળવી શકીએ. રેસ્ટોરન્ટ સિસ્ટમ ટુ ઓર્ડર ધ ફૂડ બાય
શોવિંગ ડિફરન્ટ ટાઈપ ઓફ ચોઇસ ટુ ધ કસ્ટમર. અલગ અલગ રેસ્ટોરન્ટમાં જાય, અલગ અલગ ચોઇસ, એમાં ક્લિક કરીએ એ વસ્તુ આપણને મળી જશે. કસ્ટમર સેલ્ફ સર્વિસ વેર કસ્ટમર કેન ઇનપુટ સમ of their ID number in order to obtain some information. For example, railway reservation. System provide touchscreen computer where you can input your PIN number and obtain your information of ticket reservation. જો આ કયો જેવું જ કીધું એને કે રેલવેની અંદર આપણે જાય ને આપણો પિન નંબર આપીએ ટિકિટનો, એટલે આપણને કહેશે ભાઈ આપણું રિઝર્વેશન થઈ ગયું, કેટલી ટિકિટ છે, આ છે, બધી વસ્તુ આપણે ઇન્ફોર્મેશન મળી રહે છે. કંટ્રોલ સિસ્ટમ where touchscreen can be used to give some command to operate machine. મશીનને ઓપરેટ કરવા માટે આપણે અમુક કમાન્ડ આપવો હોય ત્યારે આનો યુઝ થાય છે. કોમ્પ્યુટર બેઝ ટ્રેનિંગ can be given with the help of touchscreen where a learner can select the topic of own choice and obtain the information which is desired. હવે કોમ્પ્યુટર બેઝ ટ્રેનિંગ મીન્સ કે કોમ્પ્યુટરમાં જ આપણે બધી ટ્રેનિંગ મળે. એમાં આપણે કહીએ કે ભાઈ ચાલો મારે ટચ સ્ક્રીન શીખવું, ટચ સ્ક્રીન ઉપર ક્લિક કરો તો ટચ સ્ક્રીન તમને શીખવાડશે. આ રીતના કોમ્પ્યુટર બેઝ ટ્રેનિંગ હોય ત્યાં પણ આનો યુઝ થાય છે. કે એવી જગ્યાએ કે જ્યાં યુઝરો હોય એને કીબોર્ડ માઉસનું ઓછી પ્રેક્ટિસ હોય, એવી બધી જગ્યાએ ટચ સ્ક્રીન વધારે પડતું યુઝમાં આવશે. ન્યુઅર ટચ સ્ક્રીન ટેકનોલોજી આર અંડર ડેવલપમેન્ટ બટ કેપેસિટિવ ટચ રિમેન ધ ઇન્ડસ્ટ્રી સ્ટાન્ડર્ડ ફોર નાવ. અત્યારે નવું છે, કેપેસિટિવ છે, પણ નવી પણ શોધાય છે. ધ બિગેસ્ટ ચેલેન્જ વિથ ટચ સ્ક્રીન ઇઝ ડેવલપ ધેમ ફોર લાર્જ સરફેસ. મોટામાં પ્રોબ્લેમ શું છે, બહુ મોટું બધું સરફેસ હોય ત્યાં આપણે ટચ સ્ક્રીન નથી બનાવી શકતા. એટ ધ ઇલેક્ટ્રિકલ ફિલ્ડ ઓફ લાર્જર સ્ક્રીન ઓફટેન ઇન્ટરફિયર વિથ ઇટ્સ સેન્સિંગ કેપેસિટી. હવે બહુ મોટી બનાવે સ્ક્રીન તો શું થાય કે ક્યાં ટચ થયું છે એને ખ્યાલ આવતો નથી, થોડુંક એને અટપટું લાગે છે.